जम्मू कश्मीर मुद्दे पीएमनी महत्वनी बैठक छे। जम्मू कश्मीरना राजकीय पक्षों साथे बैठकनुं आयोजन करवामां आव्युं छे। सर्वपक्षीय बैठकमां सामेल थशे 8 पक्षना 12 नेता। बैठक ने पगले जम्मू कश्मीर में 48 कलाकनुं अलर्ट पण जाहेर करवामां आव्युं छे। तमाम 20 जिल्लाओमां सुरक्षा व्यवस्था सघन कराशे। तो सर्वपक्षीय बैठक में 8 पक्षना नेताओ सामेल थवाना छे। तमाम 20 जिल्लाओमां सुरक्षा व्यवस्था हालमां सघन करी देवाई छे। भाजप प्रदेश प्रमुख सीआर पाटिल दिल्ली पहुंचा है। 11 वागे हाउसिंग कमिटी की बैठक में भाग लेशे। अमित शाह गुजरात प्रवास बाद पाटिल दिल्ली मुलाकाते छे। पीएम साथे तेवो मुलाकात करी शके छे। तो वर्तमान स्थिति में पार्टी की मुलाकात खूब सूचक मानवामां आवी रही छे। जोड़ायेला छे संवाददाता मयूर जणावशो। सीआर पाटिल दिल्ली पहुंचा छे, पीएम साथे मुलाकात करवाना छे। आ मुलाकात नो हेतु शुं होई शके छे, शुं वधु विगतो? जी बिल्कुल, भाजप प्रदेश प्रमुख हाल दिल्ली पहुंचेला छे अने दिल्ली खाते तेवोनी हाउसिंग कमिटी नी जे बैठक छे तेनी अंदर तेवो शामिल थवाना छे। हाउसिंग कमिटी ना तेवो चेयरमैन पण छे अने प्रदेश अध्यक्ष नी जवाबदारी संभाळ्या बाद तेवो वारंवार दिल्ली जता होय छे हाउसिंग कमिटी नी बैठक नी अंदर। परंतु महत्वनुं ए छे के केंद्रीय गृहमंत्री अमित शाह ना बे दिवसना प्रवास बाद तेवो हवे दिल्ली गयेला छे। दिल्ली खाते जे सूत्रों द्वारा माहिती प्राप्त थाय छे ते अनुसार प्रधानमंत्री नरेन्द्र मोदी साथे पण प्रदेश अध्यक्ष सी आर पाटिल मुलाकात करशे। एटले के राज्यनी वर्तमान जे राजकीय परिस्थिति छे तेनेथी प्रधानमंत्री ने अवगत करावामां आवशे अने साथे ज प्रधानमंत्री नुं जे मार्गदर्शन छे ते पण लेवामां आवशे। त्यारे हवे जोवानुं ए रहेशे के તેમની આ મુલાકાત કેવા પ્રકારની રહે છે અને કેવા પ્રકારના સૂચનો છે તે તેમને મળે છે। મયુર, આ પહેલા જ્યારે અમિત શાહ ગુજરાતના બે દિવસના પ્રવાસે હતા ત્યારે બંને દિવસે સીએમ ને સાથે રાખીને, સીઆર પાટીલ સાથે રાખીને મુલાકાત કરી હતી, બેઠક કરી હતી અને કેટલાક સૂચનો પણ આપ્યા છે પક્ષ અને સંગઠન વચ્ચેના તાલમેલ અંગેના। તો આ બાબતને લઈને આગળની રણનીતિ કેવી રહેશે, શું આ વિષય પર ખાસ ચર્ચા થઈ શકે છે આ બેઠકમાં અથવા તો મુલાકાત દરમિયાન? જી બિલકુલ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચોક્કસ જે સરકાર અને સંગઠન વચ્ચે જે તાલમેલનો અભાવ હતો તો તે અંગે માર્ગદર્શન આપી શકે છે, સૂચન આપી શકે છે। અને જે રીતે કેન્દ્રીય ગૃહમંત્રી ગુજરાત પ્રવાસે આવેલા હતા ત્યારબાદ સરકાર અને સંગઠન બંનેને સાથે રહી અને કામ કરવાની જે રીતનો મેસેજ પણ આપવામાં આવેલો હતો તો ચોક્કસ પ્રધાનમંત્રી દ્વારા પણ। જી જી મયુર, આભાર તમામ માહિતી બદલ। નેટવર્ક 18 એ સુનિશ્ચિત કરવા માંગે છે કે દરેક ભારતીયોને કોરોનાની રસી મળે। રસીકરણ સામે જાગૃતિ લાવવા નેટવર્ક 18 અને ફેડરલ બેંકની પહેલ, સંજીવને શોર્ટ ઓફ લાઈફને સપોર્ટ કરો, એક્સપર્ટ અપોલો 24/7। નેટવર્ક 18 ફેડરલ બેંક સંજીવનીની ગાડી ભારતભરના કોવિડ અસરગ્રસ્ત જિલ્લાઓના ચક્કર લગાવી રહી છે। રસી માટે જાગૃતિ ફેલાવવા મારી પહેલને તમે પણ સમર્થન આપી અમારા અભિયાનને વધુ મજબૂત બનાવો। ચાલો જાણીએ કે સંજીવની ગાડી કયા જિલ્લામાં કયા ગામમાં પહોંચી છે। સંજીવની ગાડી હાલ અમૃતસરના માચીનાંગલ અને સંગતપુરાની મુલાકાત લીધી, તો મધ્યપ્રદેશના ઇન્દોરના તિલ્લોર બુઝુર્ગ અને તિલ્લોર ખુદ ગામના લોકોને મળ્યા। નાસિક શહેરના અંદરસુલ તેમજ નાગરસુલ ગામની પણ મુલાકાત લીધી। ગંચુરમાં કુબાતપુરમ અને ઉપાલાપડુ ગામની મુલાકાત લીધી, તો દક્ષિણ કન્નડમાં બેલારે અને એવાનાડુ ગામની પણ મુલાકાત લીધી। તો સંજીવની ગાડી અત્યાર સુધીમાં 276 ગામડાઓના 1,29,750 લોકો સાથે મુલાકાત કરી અને રસી વિશે લોકોને જાગૃત કર્યા। લગાયા ક્યા? તો હતા અત્યાર સુધીના ખાસ સમાચાર, વધુ સમાચાર અને અપડેટ